ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। તો આજે હું બનાવીશ દેશી સ્ટાઇલમાં કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક। જો તમે આ રીતે બનાવશો તો આંગળા ચાટતા રહી જશો। હું આ શાકમાં વધારે મસાલા એડ કર્યા વગર જ ખૂબ જ ટેસ્ટી કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક બનાવીશ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું। તો જ્યારે આપણે આ શાક ખાઈએ ત્યારે થોડું એવું ટામેટું પણ મોઢામાં આવે ને સાથે એની ગ્રેવી પણ બને, જેથી કરીને રોટલી કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે। હવે એક કડાઈમાં થોડું તેલ લઈ લઈશું। તેલને ગરમ થવા દઈશું। ગેસની ફ્લેમ સ્લો રાખીશું જેથી કરીને વઘાર દાજી ન જાય। તેલ ગરમ થઈ ગયું છે। હવે આની અંદર 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, અડધી ચમચીથી પણ ઓછી હિંગ, 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લઈશું। આદુ મરચાં લસણની પેસ્ટને તેલમાં થોડીવાર સાતળી લઈશું। આદુ મરચાં લસણની પેસ્ટમાંથી જેવી સ્મેલ આવવા માંડે એ પછી આપણે થોડા લીમડાના પાન એડ કરી લઈશું। હવે આની અંદર ટામેટાં એડ કરી લઈશું। આને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર સુધી ચડવી લઈશું। આની અંદર બીજા કોઈ મસાલા એડ નથી કરવાના। સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું જેથી કરીને ટામેટાં સારી રીતે ચડી જાય। ફરીથી આને મિક્સ કરી લઈશું અને 5 થી 10 મિનિટ સુધી ચડવી લઈશું। તો 5 થી 10 મિનિટ થઈ ગઈ છે। હવે આની અંદર ગોળ એડ કરી લઈશું। આને મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હશે કે ગોળ શા માટે વધારે ગળ્યું થઈ જશે, તો પણ હકીકતમાં કાઠિયાવાડી હોટલમાં કે ઢાબામાં તમે આ શાક ખાઓ છો તો એના વઘારમાં ગોળ હોય જ છે। એના વઘારથી એકદમ અલગ જ સુગંધ આવે છે અને એનો રસો પણ અલગ જ બને છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો ટામેટાં સારી રીતે ચડી ગયા છે। હવે આમાં મસાલા કરી લઈએ। અડધી ચમચી હળદર એડ કરીને મિક્સ કરી લઈશું અને 5 થી 10 સેકન્ડ સુધી ચડવી લઈશું। હવે આની અંદર 2 ચમચી મરચું એડ કરી લઈશું। તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ વધુ ઓછું કરી શકો। 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કરી લઈશું। હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું। આમાં થોડું પાણી એડ કરી લઈશું। તમારે આમાં જેટલો રસો રાખવો હોય એટલું પાણી એડ કરવાનું, કેમ કે સેવ ટામેટાનું શાક થોડું ઢીલું જ હોય છે। આને અડધી મિનિટ સુધી ચડવી લઈશું। તો સેવ ટામેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું। તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને બંધ કર્યા પછી જ તમારે સેવ એડ કરવાની છે, કેમ કે સેવ એકદમ ઢીલી થઈ જશે અને જ્યારે આ શાક ખાશો ત્યારે ડૂચા વળશે અને ખાવામાં મજા નહીં આવે। તો સેવ ટામેટામાં સેવ એકદમ કડક અને આખી રહેવી જોઈએ, તો જ આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે। તો તૈયાર છે કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક। તો ચાલો સર્વ કરી લઈએ। હવે આની ઉપર થોડી સેવ અને થોડા ધાણા એડ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી સેવ ટામેટાનું શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો। તો ફ્રેન્ડ્સ, મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે। થેન્ક યુ ફોર વોચિંગ।